જ્ઞાની કહે છે કે તું જીવિત છે એ માત્ર તારો ભ્રમ છે. તું જે જીવન જીવે છે એને જ્ઞાનીઓ જીવિત રહેવું કહેતા નથી. શ્વાસ અંદર જાય, શ્વાસ બહાર જાય. સવારના ઉઠે છે, શરીર અને ઇન્દ્રિય સક્રિય થાય છે. રાત પડે ત્યારે શરીર અને ઇન્દ્રિયો શાંત થઈ જાય છે, એનો વેપાર બંધ કરે છે. આ જીવન નથી. આકાશને સ્પર્શવાની તારી ક્ષમતા હોવા છતાં, પરમ સાથેનું મિલનની ક્ષમતા હોવા છતાં, મોતી પ્રાપ્ત કરવાની ક્ષમતા હોવા છતાં તું સમુદ્રના કિનારે શંખને છીપલા લઈ આવે છે. આ જીવન નથી. તું જેને જીવન માને છે તો એક લાંબુ જૂઠ છે, ભ્રાંતિ છે કે તું જીવે છે. અર્થકામની પ્રવૃત્તિ, અર્થકામના જ વિકલ્પો. આવશ્યકતા હોય અને કરે એ તો સમજ્યા, પણ તારું મુખ્ય ચેષ્ટા તો પ્રદર્શન હેતુ છે. માસ્ક પહેરીને જીવે છે, મૂડ્સને છુપાડે છે અને માસ્ક પહેરીને જીવે છે. ક્યારેક મૂછ પર હાથ, ક્યારેક પૂછ પર પટાવે છે. મૂછ પર હાથ એટલે એને બતાવી આપીશ, અહંકાર અને દ્વેષ. અને ક્યારેક પૂછ પટલા હલાવ્યા કરે છે. જરાક પોતાનું ઈચ્છું તો એ ડીકો આવી ગયો, ડીકો આવી ગયો, પૂંછ હલાવવા લાગ્યો. બસ આ રાગ અને દ્વેષ, રાગ અને દ્વેષ. શું આ જીવન છે? એમ જ્ઞાનીઓ પૂછે છે. પાડોશીએ નવી ગાડી લીધી એટલે તારી એ આવશ્યકતા બની જાય છે. હવે જો આવું જ જીવન જીવતો હોય તો એને કઈ રીતે જીવન કહેવાય? તારું જે ગણિત છે, તારું જે મેથેમેટિક્સ છે, એટલું બધું કાચું છે. તારું બુદ્ધિનું મેથેમેટિક્સ, એક કામના ઉત્પન્ન થાય છે, આખું મેથેમેટિક્સ ફરી જાય છે. તું નક્કી કરે હવે 2 વર્ષ પછી નિવૃત્તિ, પછી આ, એક જ કામના જાગશે, એક જ મિથ્યા કામના જાગશે. હમણાં સારું છે તો કમાઈ લઈએ, કામના એક જ કામના, અને તારું બુદ્ધિનું આખું મેથેમેટિક્સ ખલાસ કરી દેશે. તું મોહને શાંત કરતો નથી ને બુદ્ધિ વધારે વાપરે છે, અને બુદ્ધિનું મેથેમેટિક્સ કશું જ કામ લાગતું નથી. તારું તર્ક અને તારું ગણિત એ બંને ખોટા પર સિદ્ધ થાય છે, કારણ કે કામનાઓ જાગ્યા કરે છે. પેલી ચેર હોય, આવી ચેર હોય અને એને આવી રીતે હાથ હોય, અને એક નાનું બાળક આવીને આના ઉપર બેસી જાય અને કે જો હું તમારાથી મોટો છું. મોટો છે, આ સ્થાનના કારણે મોટો છે, એ મોટો નથી થયો. તું ધન પર બેસે છે, પદ પર બેસે છે, સંયોગોના આધારે કંઈક અધિકતા પોતામાં માને છે, પણ તારી અધિકતા થતી નથી. એટલે ઇન્ટરનલ સ્ટ્રેસ રહ્યા કરશે. 12માં સિદ્ધિઓ, કારણ કે એમાં ક્યાં બુદ્ધિની જરૂર છે, પુણ્યની જરૂર છે. 12માં સિદ્ધિઓ અને ભીતરમાં છોટાપણું, એમ્પ્ટીનેસ ભાસ્યા કરશે, કારણ કે નિર્મલતા પ્રગટાવી નથી, ગુનો પ્રગટાવ્યા નથી. એટલે જ્ઞાની કહે છે આ જીવનને અમે જીવન કહેતા જ નથી. જે વૃક્ષ કે જે છોડ એના મૂલ્યા બરાબર જમીનમાં સ્થપાયા ના હોય, જો જમીનમાં સ્થપાયા હોય, રૂટેડ, એકદમ ગ્રાઉન્ડેડ, તો લીલુંછમ રહે છે. પણ જો જમીનથી જ એનો સંપર્ક છૂટી જાય તો શું થાય? ધીમે ધીમે સુકાઈ જાય, મુરઝાઈ જાય, નષ્ટ થઈ જાય. એમ તારા આત્મતત્વ સાથેનું જોડાણ ન હોવાના કારણે તો અટવાય છે. અને તેથી કીધું જ્ઞાનીએ, છેતરપિંડીથી મુક્ત થા. હું સુખી છું એમ માનવાની છેતરપિંડીથી પણ મુક્ત થા. અમારે અમેરિકા જવાનું થાય, મોટા મોટા ઘર, ને મોટા મોટા ઘરમાં એક મોટો મોટો રૂમ, અને એક રૂમ કાં તો ભગવાનનો રૂમ હોય મોટો, અથવા તો મોટી લાઇબ્રેરી હોય, એટલા બધા પુસ્તકો હોય. અને એકાદ વખત તો હું એક રૂમમાં ગયો, પુસ્તકો જોઈને એકદમ આશ્ચર્ય થયું, પરંતુ પુસ્તક ખોલ્યું તો પાના બધા ચોંટેલા હતા.
જીવ પોતાને મનાવે છે, હું સુખી છું, હું ધાર્મિક છું, એવી રીતે પણ આ છેતરપિંડીમાંથી મુક્તા ઉઘાડે ન્યાય નેત્રને. પછી નિહાલ રે, અને પછી નિવૃત્તિ શીઘ્ર મેં. થોડો તો સ્પેસ રાખો તો 2 વર્ષ પછી, 5 વર્ષ પછી, 10 વર્ષ પછી. નિવૃત્તિ શીઘ્ર મેં. અને એ કરવી હોય તો પ્રવૃત્તિને બાળી નાખ. પ્રવૃત્તિને અટકાવ નથી કીધું, કારણ કે પ્રવૃત્તિને અટકાવે છે, પાછી વાસના જાગે છે, પાછી પ્રવૃત્તિ ચાલુ. પ્રવૃત્તિ બાળી નાખ. હા, શરૂમાં તારો ગ્રાફ નીચે જશે, તું નિવૃત્તિ લેશે ને. અત્યારના જે ભાગીને સત્સંગ કરે તારો ગ્રાફ ઉપર જાય છે, પણ તું જ્યારે નિવૃત્તિ લેશે બિગિનિંગમાં તારો ગ્રાફ નીચે જશે, કારણ કે આટલો નવરો તું રહ્યો નહીં હોય. આ સેલ્ફ ડિસ્કવરીની તે વાતો કરી છે, પણ સેલ્ફ ડિસ્કવરીમાં તને સાચી લગડી નથી. એટલે જ્યારે એનો સમય મળશે, સ્પેસ મળશે, ત્યારે તું બોર થઈ જશે. આ બનવાનું છે. વાય? બિકોઝ you are coming out of the comfort zone for growth and you are expecting comfort there. શું બોલે છે ને શું એક્સપેક્ટ કરે છે? I want to come out of my comfort zone. અર્થ કામની પ્રવૃત્તિમાં આખો દિવસ મસ્ત રહી અને એમાં જ કમ્ફર્ટેબલ ફીલ કરવું, પણ આ બધું ઠગનારું બનવાનું છે. એમ બોધ થયો એટલે યુ વોન્ટ ટુ કમ આઉટ ઓફ યોર કમ્ફર્ટ ઝોન. વધારે સ્વાધ્યાય કરવું, વધારે ધ્યાન કરવું, આ સાધન આ જ રહેશે. તું નિવૃત્તિ લઈને લાઈનમાં ઊભો રહીને મને બોર નહીં કરતો, મને પ્રવૃત્તિમાં નહીં નાખતો. આ જ સાધન કરવાનું, ડેપ્થ વધારવાની છે. આ જ ભક્તિ રહેશે. તો કે પણ હવે તો મેં નિવૃત્તિ લીધી છે, આ જ ભક્તિ કરવાની. આ જ તો કે એ તો પછી હું ઘાટકોપરમાં જ કરી શકતો હતો ને. ના, એ બધી નકામી હતી, છેતરપિંડી હતી. જાગૃતિ વધારે, અંતરભેદ અનકાય. તારી ધર્મ પ્રવૃત્તિમાં બી અંતરભેદ ક્યાં છે? મિકેનિકલ ક્રિયા, શુષ્ક શબ્દ, એનાથી વધુ શું? જેટલું તારું ધન ને પદ નકામું હતું ને, એટલો તારો ધર્મ બી નકામો હતો, ખાલી તસલ્લી માટે. એટલે કહે છે કે એ ગ્રાફ થોડો નીચે જશે, કારણ કે આટલી બધી નિવૃત્તિ પ્રવૃત્તિશીલ રહી હોય આ મન બુદ્ધિ, અને હવે સાવ બીજી દિશામાં એને પ્રવૃત્તિ કરવાનું કહો, પણ વર્ષોનો અભ્યાસ ના હોય એટલે થાય નહીં ને. થાય નહીં એટલે કંટાળો થોડો શરૂઆતમાં આવશે. પછી જેમ જેમ ડેપ્થ વધશે, એટલીસ્ટ અમે તો જેટલી વાર ચર્ચા કરી છે નેમી સાથે, કેટલી વાર ટ્રાવેલિંગમાં હોઈએ, 12-1 વાગે એમને ઊંઘ ના આવતી હોય તો કહું, દર વખતે કેટલા આપણે ભાગ્યશાળી છીએ. આપણે ન કમાવાનો સંકલ્પ વિકલ્પ કરવા પડે, ન ખાવાના, ન ભોગવવાના. આપણો પૂરો ઉપયોગ સાધના અને પ્રભાવનામાં રહે છે. મને લાગે છે 1-2 વખત અમને પસ્તાવો નથી થયો કે આટલી નાની ઉંમરમાં નિવૃત્તિ લઈને હવે બોર થઈ ગયા છે, હવે કંઈક જુદું નવું હોય તો સારું. નહીં, હંમેશા કેટલા ભાગ્યશાળી છે કે આ. પણ શરૂઆતમાં તારો ગ્રાફ થોડો નીચે જાય બી ખરો, પણ સેલ્ફ ડિસ્કવરી માટે ઉઘાડ ન્યાય નેત્ર, પ્રવૃત્તિ શીઘ્ર બાલ, નિવૃત્તિ શીઘ્ર લે અને પ્રવૃત્તિ શીઘ્ર બાળ. આ પરમ કૃપાળુદેવનો ઉપદેશ છે, આજ્ઞા છે. અને એના માટે કીધું કે એ નિવૃત્તિ લઈને કેટલા વિકલ્પો આવશે ને, કે નિવૃત્તિ લઈને કરશું શું? આખો દિવસ વાંચ જ કરવું, નાક બંધ કરીને બેઠા રહેવાનું. ગમે તેટલા દુઃખ વેઠો, પરિસર સહન કરો, 128 યાદ કરો, તો પણ આ જ કરવું છે. થોડા ટાઈમની અંદર જેવી દિશા બદલાશે પછી એ ફૂલ સ્પીડમાં જશે. વસ્તુ સ્વરૂપ સમજ્યા પછી એમાં સુખ જ લાગતું નથી તો અત્યારના પણ કેમ જાઓ? અને જો સુખ બુદ્ધિ જ રહેશે તો ઘડપણમાં પણ વૈરાગ્ય નથી આવવાનું. તમે એમ નહીં સમજ, ઘડપણમાં શક્તિ નહીં હોય ભોગ ભોગવવાની, વૈરાગ્ય હોય એવું નેસેસરી નથી. બે ચીજ, કે કાં તો અત્યારના જ સુખ લાગતું નથી, એટલે વિશેષ ધર્મ અમે ઘડપણમાં કે વૃદ્ધાવસ્થામાં કરશું એવી વાત નથી, કારણ કે ધર્મ સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન છે. અને અત્યારના જ સુખ ન ભાશે તો શું કામ એમાં, શું કામ પ્રવૃત્તિ વધારો?
ખાલી ઓક્યુપાઈડ ને એન્ગેજ રહેવાનો એક શોખ મળશે, થોડી કંઈક પ્રાપ્તિ થશે તો પ્રદર્શન કરવાની મજા આવશે, પણ થોડા ટાઈમ પછી એ ક્રેઝ પણ નીકળી જશે અને પછી બધું માથે પડશે. થોડા ટાઈમમાં એ વધારે પૈસા કમાવાની કે વધારે પ્રતિષ્ઠા કમાવાનો ક્રેઝ બી નીકળી જશે અને પછી જે પાથરેલું છે એ એ ફરજો કરવામાં, અને પછી તો મન એટલું બધું ચાલાક છે ને, જ્યારે તમને તમારા પુત્ર કે પુત્ર શું કહેવાય, પુત્રની વાઈફને શું કહેવાય, સાસુઓને પૂછું છું હું, વહુ સાથે ફાવતું હશે ને ત્યારે તમને કહેશો કે ફરજ છે એને, હમણાં જરા કામ છે ને, છોકરાઓને સાચવવાની ફરજ, અને બધું છોડી ધર્મ ધ્યાન છોડીને ફરજ કરવા જશે. અને એક જ ક્લેશ થયો ને એની સાથે, એનું એ જાણે હવે આપણે કરવાનું બધું કરી લીધું છે. આવું બને છે કે નહીં? સડનલી તમને એક ફરજનું ભૂત ઉપડે છે અને સડનલી તમને ધર્મનું ભૂત ઉપડે છે. ફરજ અને ધર્મ તારા બંને મિથ્યા છે. તને જો એમાંથી સુખ મળતું હોય તો એ ચીજને તું ફરજનું લેબલ લગાડી દે, અને તને એ સુખ ન મળે તો પછી તું એ ફરજો બી અટકાવી અને પછી એને વૈરાગ્ય અને ધર્મ અને એનું નામ આપે છે. અને આ તારી માથાકૂટમાં ઘડી ઘડી તારે લાઈનમાં ઊભો રહેવું પડે કે વાનપ્લસ લીધું છે પણ હવે આ પ્રોબ્લેમ આવ્યો છે તો શું કરીએ, આમ આવે તો શું કરીએ. આ ખાલી ફરજ અને રાગ ને વૈરાગ આનો આ છેતરપિંડીમાંથી મુક્ત કર પોતાને. અને આ સંમોહનથી જાગો. આ માત્ર એક સંમોહન છે. એક સ્ત્રી હતી અને તમે ખાલી નક્કી કર્યું કે આની સાથે લગ્ન કરવાના છે, પછી તમે 7 ફેરા ફર્યા, 7 બી ફર્યા નહીં, 4 જ ફર્યા હશો પણ ગણાય છે 7 જ. 7 ફેરા ફર્યા અને થોડા મંત્ર બોલાયા. ભગવાન જાણે મંત્ર તમે સાંભળ્યા છે? હા, એ સાંભળ્યા બી નથી, તમને યાદ બી છે? સપ્તપદી બોલો, ત્રીજી પ્રતિજ્ઞા બોલો. મેરિડ પીપલને પૂછું છું તો કે કશું ખબર નથી, ખાલી હું કેવો લાગુ છું ને બધું મેનેજમેન્ટ બરાબર, એ જ વિકલ્પો ચાલતા. મંત્રો બોલાયા, ફોટા પડ્યા, અને શું સંમોહન થઈ ગયું કે આ મારી પત્નીને હવે જિંદગીભર આમાંથી સુખ અને એમાં ને એમાં અટવાતો ગયો. એક ભાઈ મારી પાસે આવ્યા કે હું થાકી ગયો છું, શું કરું, પણ 7 ફેરા ફર્યા છે તો થાકી ગયો છું, મુક્ત થવું છે એની પત્ની સાથે. તો કોઈ પ્રોબ્લેમ નથી, તમે આવી જાઓ અને હું ઉલટા ફેરા 7 ફેરાવી દઉં, કૃપા દેવાસ. કારણ કે આ 7 ફેરાના જ પ્રોબ્લેમ છે ને. એની પહેલાં તો આટલું કોઈ એક્સપેક્ટેશન નહોતું, કશું નહોતું. 7 ફેરા પછી બધું એક્સપેક્ટેશન સ્ટાર્ટ થયું, એક સંમોહન જાગૃત. તો એ એક સંમોહનને આપણે ઉલટા ફેરા હજી આવ્યા નથી. મેં કીધું કે એની ટાઈમ 7થી 8માં હું કરાવી દઈશ તમારા ઉલટા ફેરા, એટલે તમે મુક્ત થવું છે. ખરેખર તમે તો એમ થાય કે તમે બ્લેસિંગ્સ આપો કે એની બુદ્ધિ સરખી રહે, એનો સ્વભાવ સરખો રહે, એટલે હું સુખી રહું એની સાથે છે. મેં તો આખી વ્યવસ્થા કરી આપી ઉલટા ફેરાની. 7 મિનિટની અંદર યુ આર આઉટ, મુક્ત, જીવન મુક્ત. યુ ડોન્ટ વોન્ટ, યુ વોન્ટ હર ટુ અન્ડરસ્ટેન્ડ મી, cater to my desires, that is your want. Your problem is not પત્ની, your problem is અપેક્ષા. પણ હંમેશા એના કારણ ઉપર એ કરીને ચિત્તની કેવી દુર્દશા આપણે કરીએ છીએ. ટાળવાની જ આદત, કાલથી કરશું, અને પછી કાલ આવી પહોંચે છે કે હવે નો કાલ, અને તું ત્યારે તારું ભિખારીપણું સિદ્ધ થાય છે કે અત્યારના મારી ચિત્તની સ્થિતિ કેટલી શાંત, નિર્મલ સંભાવમાં રહેવી જોઈએ. અંત સમય છે, આખું જીવન એના માટે, આ પરીક્ષા માટે આખું જીવન ભણ્યો છું. પરંતુ એક રોગના સમયે તારી પરીક્ષા કરી જો, કેટલો તું વિહવલ થઈ જાય છે, કેટલો ડિસ્ટર્બ થઈ જાય છે, કેટલો અફેક્ટેડ થઈ જાય. એક નાનકડો ક્લેશનો પ્રસંગ. એક પતિ પત્ની ઝઘડતા હતા અને ઝઘડતા એ ઝઘડો 3 કલાક સુધી ચાલ્યો. પાડોશીએ પહેલાં તો વિચાર્યું કે આપણે કોઈના ફેમિલીમાં ઇન્ટરફેર કરવું. હવે 3 કલાક તો હવે ઊંઘ નથી આવતી એ લોકોના અવાજના કારણે. પહેલાં જઈને પૂછે છે કે પતિને પૂછે કે શું થયું, કહો તો ખરા, 3 કલાક તે ચાલે. તો કે એ મને ખબર નથી, એને પૂછો. અને પેલીને પૂછો કે હું ભૂલી ગઈ, હવે 3 કલાક પછી યાદ રહે કે કેમ ઝઘડો સ્ટાર્ટ થયો. તું અટવાઈ જાય છે.
આ કામનાઓને કામનાઓની પૂરી કરવામાં, વિષયોની પૂર્તિમાં કશાયો ઉત્પન્ન થયા કરે છે. વિષયોની પૂર્તિમાં કશાયો ઉત્પન્ન થયા કરે અને એટલા સંકલ્પ વિકલ્પમાં અસ્થિર થાય, મલિન થાય અને કેવી દુર્દશા થાય તારી. હવે જો આવું જ જીવન જીવતો હોય તો એને કઈ રીતે જીવન કહેવાય?